जय स्वामीनारायण। श्री स्वामीनारायण गुरुकुल राजकोट संस्थान आयोजित SGIS ऑनलाइन गुरुकुल में आप सर्व विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, आज आप द्वितीय सत्र धोरण 6 प्रकरण 4 प्रेरणादीप चाणक्य नो अभ्यास करीशू। विद्यार्थी मित्रों, अही शीर्षक अंदर पाठना टाइटल अंदर लखेलू है प्रेरणादीप चाणक्य। प्रेरणा एटले प्रेरक, जीवन की अंदर अपने जो प्रेरणा रूप बने। दीप एटले दीवो, अहीं दीवो छे ए प्रकाशनु प्रतीक छे। कोईना जीवन की अंदर अंधकार होय अने एना जीवन की अंदर प्रकाश पाड़वा माटे के प्रेरणा छे ए दीवा रूप बने एम छे, तो एवं एक चारित्र छे अने छे चाणक्य। प्रेरणा दीप चाणक्य, प्रेरणानो दीवो चाणक्य। आपणने खबर छे के चाणक्य एना जीवन की अंदर राष्ट्र माटे देश माटे के समर्पित थयेलू व्यक्तित्व। के ज्यारे चंद्रगुप्त छे तेने राजा तरीके स्थापित कर्या पछी ए चंद्रगुप्तना राज्यना मंत्री तरीकेनी जवाबदारी छे ए चाणक्य उपाड़े छे। चाणक्ये पोतानी लीधेली जवाबदारी के देश सेवा माटे राष्ट्रभक्ति माटे प्रख्यात छे। जे जे सरकार तरफथी तेना राजा तरफथी आदेश आपे, खरेखर चंद्रगुप्तना राज्यनी स्थापना करनार चाणक्य ज हतो, छतां पण ए चाणक्य महाराजे के पोताना जीवननी अंदर देश समर्पित थईने के देशनी अंदर के पोतानी भक्ति समर्पित करीने देशभक्ति बतावीने के राष्ट्रनो विकास थाय तेना माटेना अभूतपूर्व प्रयत्नों करेला। अने आजे पण आपणे महाराज चाणक्यने आपणे याद करीए छीए, एटले के तेना मंत्री हता अने खरेखर के राज्यना स्थापक गणो तो स्थापक के चाणक्य हता। तो विद्यार्थी मित्रों, अहीं एना जीवननो एक एवो ज प्रसंग छे के शियाळानो समय होय छे अने राज्य तरफथी गरीब लोकोनी अंदर के धाबळाओ वितरण करवानुं एक आयोजन करवामां आवे छे। अने ते आयोजननी अंदर के चाणक्यने जवाबदारी आपवामां आवे छे के गरीब लोकोनी अंदर के धाबळा वितरण करवानुं काम तमे करजो। त्यारे जे चाणक्य महाराज छे ते धाबड़ाओ छे ए पोताने घेरे लई जाय छे। खूब ज ठंडीनो समय होवा छतां ए गरीबोनी अंदर वितरण करवा माटेना जे धाबड़ाओ छे ते पोते जाते उपयोग करता नथी। अने आवा रात्रिना समये ठंडीना समये बे चोर तेना घरमां प्रवेश करे छे अने ते जुए छे के आटली बधी ठंडी होवा छतां के चाणक्य महाराज जमीन पर सूता छे अने वरी ए कई धाबड़ो पर ओढ़ता नहीं, बाजू में नवा धाबड़ाओ पड़ेला है छता केम ओढ़ता नहीं। त्यारे चोर ने एम थयुं के खरेखर के आपणे चाणक्य ने पूछवू जोईए के आवुं केम, आटली बधी ठंडी है बाजू में नवा धाबड़ाओ पड़ेला है छता पण तमे तेने ओढ़ता केम नहीं अने ठंडी सहन करो छो। अने चोरोने कूतूहल थयुं अने जीवना भोगे पण तेओने चाणक्य ने पूछवानुं मन थयुं के चलो आपणे चाणक्यने पूछवुं ज छे। तो ए चाणक्यने पूछे छे तो एनो मंत्री छे ते जवाब आपे छे। मंत्रीने चाणक्य मंत्री एनो जवाब आपे छे के खरेखर आ कामड़ाओ शा माटे पोते ओढ़ता नथी, कारण के राष्ट्रनी संपत्ति छे, जे लोकोने आपवानी छे तेना माटे ज होय छे, एनो जाते उपयोग करवो खरेखर पाप छे। आम एक मंत्री तरीकेना राज्यनी अंदर मोटा पद पर बैठेला होवा छता ए राष्ट्रनी संपत्ति जे लोकोने आपवानी छे तेना माटे जे संपत्ति जावी जोईए ए अने ए संपत्ति छे एनो बीजो कोई व्यक्ति उपयोग न लिए एना माटे खरेखर थवुं जोईए। तो विद्यार्थी मित्रों, आ आपणे चाणक्य महाराजनो परिचय मेळव्यो अने आपणे आगळ पाठનો અભ્યાસ કરીએ, સાથે સંસ્કૃતનું ગુજરાતીની અંદર ભાષાંતર પણ જોઈએ। વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દાર્થો છે તે શબ્દાર્થોનું ગુજરાતીની અંદર ભાષાંતર એટલે કે એનો ભાવ છે, એવું ભાવાત્મક વાતાવરણ છે એ આપણે જોવાનું છે। એટલે કે વાક્ય છે જે ભાવ રજૂ કરે છે તે ભાવને આપણે નિહાળીએ। ચંદ્રગુપ્ત કહે છે આર્ય ચાણક્ય, આર્ય એટલે અહીં શ્રેષ્ઠતાવાચક શબ્દ છે, જે શ્રેષ્ઠ છે તેને આર્ય કહેવામાં આવે છે। અહીં ચંદ્રગુપ્ત કહે છે આર્ય ચાણક્ય, એટલે કે આર્ય ચાણક્ય શીતકાલ અસ્તિ, શીતકાલ એટલે કે ઠંડીનો સમય
અસ્થિ એટલે છે, ઠંડીનો સમય છે. જનેશુ કમલાન વિતરતું, જનેશુ એટલે લોકોમાં, કમલાન એટલે ધાબડાઓ, વિતરતું એટલે વિતરણ કરો. ચંદ્રગુપ્ત કહે છે આર્ય ચાણક્ય ઠંડીનો સમય છે, લોકોમાં ધાબડાઓનું વિતરણ કરો. મહારાજ ચંદ્રગુપ્ત છે તે ચાણક્યને કહે છે કે આપણે ઠંડીના સમયની અંદર લોકોને મદદરૂપ થઈએ, જે લોકો પાસે ધાબડાઓ ન હોય તેવા નબળા લોકો હોય તેને તમામ રાજ્યની અંદર લેતા ગરીબ લોકોને આપણે ધાબડાઓનું વિતરણ કરવું છે, જેથી કરીને કે આપણા રાજ્યની અંદર જે લોકો ઠંડીથી બચી શકે. તો ચાણક્ય કહે છે મહારાજ ઇદાનીમ અહમ કમલાન મમ ગૃહમ નયામી પ્રભાતે વિતરસ્યામી. ચાણક્ય કહે છે મહારાજ ઇદાનીમ એટલે અત્યારે, અહમ એટલે હું, કમલાન એટલે ધાબડાઓને, મમ એટલે મારા, ગૃહમ એટલે ઘરે, નયામી એટલે લઈ જાઉં છું. મહારાજ અત્યારે હું ધાબડાઓ મારી ઘરે લઈ જાઉં છું. પ્રભાતે વિતરસ્યામી, પ્રભાતે એટલે કે સવારમાં, વિતરસ્યામી એટલે વિતરણ કરીશ, સવારમાં વિતરણ કરીશ. ચંદ્રગુપ્ત કહે છે તથા કરો તું ભવાન, તથા એટલે ભલે, કરો તું એટલે કરો, ભવાન એટલે આપ, ભલે આપ એમ કરો. ત્રય ચોરાહા પ્રવિશંતિ. હવે જ્યારે ચંદ્રગુપ્ત છે તે ધાબડાઓ આપે છે, ચાણક્ય તમામ ધાબડાઓને પોતાને ઘેરે લઈ જાય છે અને સવારમાં વિતરણ કરવાનો એ વ્યવસ્થા કરે છે, ત્યારે રાત્રિના સમયે ચાણક્યના ઘરની અંદર ત્રણ ચોર પ્રવેશ કરે છે. ત્રય ચોરાહા પ્રવિશંતિ, ત્રય એટલે ત્રણ, ચોરાહા એટલે ચોર. અહીં ચોરાહા શબ્દ છે તે બહુવચનની અંદર છે, પ્રવિશંતિ એટલે પ્રવેશ કરે છે. અહીં જે ક્રિયાપદ આપેલું છે પ્રવિશંતિ તે પણ બહુવચનની અંદર આપેલું છે, પ્રવિશંતિ એટલે તેઓ બધા પ્રવેશ કરે છે. પહેલો ચોર કહે છે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય એતત તસ્ય ગૃહમ. ચંદ્રગુપ્તસ્ય એટલે ચંદ્રગુપ્તના, મંત્રી એટલે મંત્રી, ચાણક્ય એટલે ચાણક્ય, એતત એટલે આ, તસ્ય એટલે તેનું, ગૃહમ એટલે ઘર. ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય આ તેનું ઘર છે. બીજો ચોર કહે છે તત તેલ દીપ સમીપે પીઠમ પુસ્તકાની. હવે જ્યારે આ ચોરો છે તે ચાણક્યના ઘરની અંદર પ્રવેશે ત્યારે શું શું જોવે છે તે વિશે વાતચીત કરે છે. અત્ર એટલે અહીંયા, તેલ દીપહ એટલે તેલનો દીવો, સમીપે એટલે નજીકમાં, પીઠમ એટલે બેઠકની વ્યવસ્થા એટલે કે કોઈ બાકડા જેવું બેસવાની વ્યવસ્થા હશે, પુસ્તકાની એટલે પુસ્તકો. જે ચિત્ર છે એ જોવે છે કે આવું બધું એ ચાણક્યના ઘરની અંદર દેખાઈ રહ્યું છે, તો અહીં તેલનો દીવો છે, નજીકમાં બેઠક છે, પુસ્તકો વગેરે. ત્રીજો ચોર કહે છે ધનમ પુત્ર, ધનમ એટલે ધન, પૈસા, પુત્ર એટલે ક્યાં, ધન ક્યાં, એવો પ્રશ્ન છે એ ત્રીજો ચોર કરે છે. પ્રથમ ચોર કહે છે અત્ર તો નાસ્તિ દ્વિતીયમ પ્રકોષ્ઠમ પ્રવિશામહ. અત્ર એટલે અહીં, તું એટલે તો, નાસ્તિ એટલે નહીં, નથી, અહીં તો નથી. દ્વિતીયમ પ્રકોષ્ઠમ પ્રવિશામહ, દ્વિતીયમ એટલે બીજા, પ્રકોષ્ઠમ એટલે ઓરડામાં, પ્રવિશામહ એટલે આપણે બધા પ્રવેશ કરીએ, બીજા ઓરડામાં પ્રવેશ કરીએ. દ્વિતીય ચોર કહે છે આશ્ચર્યમ શૈત્યમ અધિકમ અસ્તિ. આશ્ચર્યમ એટલે નવાઈ, નવાઈ જેવું છે, કે શૈત્યમ એટલે ઠંડી, અધિકમ એટલે વધારે, અસ્તિ એટલે છે, ઠંડી વધારે છે. બીજો ચોર કહે છે નવાઈ છે, ઠંડીનો સમય, ઠંડી વધારે છે. ત્રીજો કહે છે કમલાહા સમીપે એવ સંતિ. કમલાહા એટલે ધાબડાઓ, સમીપે એટલે નજીકમાં, એવ એટલે જ અને સંતિ એટલે છે, ધાબડાઓ નજીકમાં જ છે. પ્રથમ ચોર કહે છે તથાપિ એષ મહાશય. તથાપિ એટલે તો પણ, એષ એટલે આ, મહાશય એટલે શ્રીમાન, તો પણ આ શ્રીમાન. હવે જે ચોરો છે એને કહેવાનું એમ છે કે આટલો બધો ઠંડીનો સમય છે, ધાબડાઓ નજીકમાં પડેલા છે, છતાં પણ આ મહાશય છે તે ધાબડાઓ ઓઢીને સૂતા નથી, ઠંડીને સહન કરે છે, એમનેમ સૂતા છે. દ્વિતીય ચોર કહે છે
स्वयं कमलस्य उपयोगम न करोति, स्वयं एटले जाते अथवा तो पोते, कमलस्य एटले धाबड़ाओनो उपयोगम एटले उपयोग न करोति एटले करता नथी, पोते धाबड़ाओनो उपयोग करता नथी। त्रीजो चोर कहे छे पुनश्च अध्यः शयनम करोति, पुनश्च एटले अने वळी, अध्यः एटले नीचे, शयनम एटले सुवू, अने करोति एटले करे छे, शयन करोति एटले शयन करे छे, अने वळी नीचे शयन करे छे, आश्चर्यम एटले नवाई। खरेखर राज्यना मंत्री होवा छतां ते कोई पलंग के कोई खाटलो आ कोई पण वस्तु पर सूता नथी अने नीचे शयन करे छे। प्रथम चोर कहे छे तरही चाणक्यम पूछामः ज्ञातव्यम तस्य रहस्यम, प्रथम चोर कहे छे तरही एटले तो, चाणक्यम एटले चाणक्य ने पूछामः आपणे बधा पूछीए, ज्ञातव्यम तस्य रहस्य, ज्ञातव्यम एटले जाणवू जोईए, तस्य एटले तेनुं, रहस्यम एटले रहस्यने, तो आपणे बधा चाणक्यने पूछीए तेनुं रहस्य जाणवू जोईए। द्वितीय चोर कहे छे एतत अस्माकं साहसम, द्वितीय चोर कहे छे एतत एटले आ, अस्माकं एटले आपणुं, साहसम एटले साहस छे, आ आपणुं साहस छे, कारण के रात्रिना समयनी अंदर जेना घरमां चोरी करवा ग्या होय अने ए व्यक्तिने ज उठाड़ीने पूछवो प्रश्न काई एटले साहस कहेवाय, कारण के चोरी करवा माटे आवेला होय तो ए पकड़ाई जाय अने राज्य तरफथी दंड पण थई शके, छतां पण आ चाणक्यने જોઈને આ લોકોને આશ્ચર્ય થયું, નવાઈ થઈ કે ખરેખર કે આટલી ઠંડીનો સમય છે, ધાબળાઓ નજીકમાં છે, છતાં પણ આ ધાબળાઓ કેમ ઉડતા નથી, તો આપણે એને પૂછીએ કે આ બધું શું કારણ છે, તો પ્રથમ ચોર કહે છે આર્ય એટલે કે અહીં આર્ય શબ્દ છે એ ચાણક્યને ઉદ્દેશીને કરેલો છે કે ચાણક્યને પૂછે છે આર્ય, વયમ ચોરાહા સ્મ, વયમ એટલે અમે બધા, ચોરાહા એટલે ચોરો, સ્મહ એટલે છીએ, અમે બધા ચોર છીએ, ચોર કાર્યય આગતા, ચોર કાર્યય એટલે ચોરીના કામ માટે, આગતા એટલે આવેલા છીએ, ચોરીના કામ માટે આવેલા છીએ, મહોદય એટલે શ્રીમાન, આશ્ચર્યમ અસ્તિ એટલે કે નવાઈ છે, આશ્ચર્યમ એટલે નવાઈ, અસ્તિ એટલે છે, આર્ય અમે બધા ચોર છીએ, ચોરીના કામ માટે આવ્યા છીએ, શ્રીમાન આશ્ચર્ય છે। બીજો ચોર કહે છે સત્યમસ્તિ કમલાહા સમીપે સંતિ તથાપી ભવાન કિમર્થમ ઉપયોગમ ન કરોતિ, સત્ય અસ્તિ, સત્ય એટલે ઠંડી, અસ્તિ એટલે છે, ઠંડી છે, કમલાહા એટલે ધાબડાઓ, સમીપે એટલે નજીકમાં, સંતિ એટલે છે, ધાબડાઓ નજીકમાં છે, તથાપી ભવાન, તથાપી એટલે તો પણ, ભવાન એટલે આપ, કિમર્થમ એટલે શા માટે, ઉપયોગમ ન કરોતિ ઉપયોગ કરતા નથી, તો પણ આપ શા માટે ઉપયોગ કરતા નથી। ચાણક્ય કહે છે એતે કમલાહા મમ કૃતે ન, એતે એટલે આ બધા, કમલાહા એટલે ધાબડાઓ, મમ એટલે મારા, કૃતે એટલે માટે, ન એટલે નથી, આ ધાબડાઓ મારા માટે નથી, દરિદ્ર જનાનામ કૃતે સંતિ, દરિદ્ર જનાનામ એટલે ગરીબ લોકો માટે, કૃતે એટલે માટે, ને સંતિ એટલે છે, દરિદ્ર જનાનામ કૃતે સંતિ, ગરીબ લોકો માટે છે, યત વસ્તુ અસ્માકમ નાસ્તિ, યત એટલે જે, વસ્તુ એટલે પદાર્થ અથવા તો વસ્તુ, અસ્માકમ એટલે આપણું, નાસ્તિ એટલે નથી, જે વસ્તુ આપણી નથી, તસ્ય ઉપયોગઃ પાપઃ, તેનો ઉપયોગ પાપ છે। સર્વે ચોરાહા, બધા ચોરો કહે છે અરે રે, એટલે કે અહીં ઉદ્ગાર વાક્ય છે, તેઓ અફસોસનો ભાવ વ્યક્ત કરે છે, અરે રે વયમ તુ પ્રતિદિનમ પાપમ કુર્મઃ, વયમ એટલે અમે બધા, તું એટલે તો, પ્રતિદિનમ એટલે દરરોજ, પાપમ એટલે પાપને, કુર્મઃ એટલે કરીએ છીએ, અમે બધા તો દરરોજ પાપ કરીએ છીએ, ચોર કાર્યાય એવ ઉદર પૂર્તિમ કુર્મઃ, ચોર કાર્યેણ એટલે કે ચોરીના કામ વડે, એવ એટલે જ, ઉદર પૂર્તિમ એટલે કે પેટ પૂરતી જે ખાય છે તે, કુર્મઃ એટલે કરીએ છીએ, ચોરીના કામ વડે જ પેટ પૂરીએ છીએ, વયમ
વયમ અદ્ય આરભ્ય પાપમ ન કરિષ્યામ. વયમ એટલે અમે બધા, અદ્ય એટલે આજથી શરૂ કરીને, અદ્ય આરભ્ય પાપમ એટલે પાપને, ન કરિષ્યામ કરીશું નહીં, અમે આજથી શરૂ કરીને પાપ કરશું નહીં. જયતુ આર્ય એટલે કે મહારાજનો જય થાવ. જે ચાણક્ય છે તે વિજય પામો અને તેની કીર્તિ હંમેશા દેશની અંદર રહે એવું ચોરો સંકલ્પ કરે છે અને તે નક્કી કરે છે કે આજથી આપણે ચોરીનું કામ કરશું નહીં. બરોબર વિદ્યાર્થી મિત્રો, આ રીતે ચાણક્યએ પોતાના જીવનની અંદર રાષ્ટ્રની જે સંપત્તિ છે, જે સંપત્તિ છે જે લોકો માટે હતી, જે લોકો માટેને આપવાની હતી તેના માટે જ વાપરી, પોતાના માટે ક્યારેય વાપરી નહીં. કહેવાય છે કે ચાણક્યની અંદર ઘરની અંદર જ્યાં સુધી રાજનું કાર્ય ચાલતું હોય, જે વહીવટી કાર્યો ચાલતા હોય ત્યાં સુધી ચાણક્ય છે તે જે દીવો હોય તે રાજ તરફથી મળેલું તેલ છે તેનો ઉપયોગ કરી અને દીવો પ્રગટાવતા, અને જ્યારે રાજનું કાર્ય પૂરું થઈ જાય ત્યારે એ દીવો ઠારીને પોતાનો તેલનો દીવો કરતા. આટલી પ્રમાણિકતા તેના જીવનમાં હતી. એટલે જ આપણે ચાણક્યને એક મંત્રી તરીકે નહીં, એક મહારાજ તરીકે, એક મહાન વ્યક્તિ તરીકે આપણે યાદ કરીએ છીએ. ખરેખર એ ચંદ્રગુપ્તના મંત્રી હતા, પણ એનું કાર્ય એક રાજા જેવું હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં લેસનની અંદર, સ્વાધ્યાયની અંદર આપેલા પ્રશ્નો છે તે લખવાના છે, અને પાઠની અંદર જે શબ્દો છે અને જે ક્રિયાપદો છે તેનું ભાષાંતર શીખવાનું છે. અસ્તુ. જય સ્વામિનારાયણ.